હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડિયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. મિત્રો એમાં આપણે સ્વાધ્યાય 12.3 જે છે એનો દાખલા નંબર 11 અને 12 એ આપણે આ વિડિયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 12.3 એનો દાખલા નંબર 11 શું કહે છે? એક ચોરસ હાથ રૂમાલ પર 7 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી 9 વર્તુળાકાર ભાત બનાવી છે. હાથ રૂમાલના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. એટલે કે આ જે 9 વર્તુળની ભાત છે એની સિવાયનો જે કઈ ભાગ વધે ચોરસ જે રૂમાલ છે એમાં એનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. એટલે કે આ વર્તુળ સિવાયનો ભાગ કયો છે? એક તાયરો આ, બરાબર? આ તમે સમજી શકો છો ને બધું? જોવા આ ખાલી ભાગ, આ બધા જોવા આ દેખાય ને બધા ખાલી ભાગ, આ બધાનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો શું કરશું? ચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈશું, પછી એમાંથી આ 9 વર્તુળ જે છે એનું ક્ષેત્રફળ બાદ કરી દઈશું. બધા વર્તુળ કેવા છે? એક સમાન જ છે. હવે 9 વર્તુળાકાર ભાત બનાવી છે એટલે કે ભાત એક સમાન જ હોય. કેવી છે? 7 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી 9 વર્તુળાકાર, એટલે કે દરેક વર્તુળની ત્રિજ્યા કેવી છે? 7 સેન્ટીમીટર. તો એ 9 વર્તુળનું ક્ષેત્રફળ એ ચોરસના ક્ષેત્રફળમાંથી બાદ કરશું. પણ તમને એક સવાલ થતો હશે મિત્રો કે અહીં આપણને ચોરસનું ક્ષેત્રફળ માટે આપણે બાજુ જોઈએ, પણ બાજુ તો છે નહીં. તો મિત્રો અહીં આપણને આપેલી જ છે બાજુ. કઈ રીતના? જુઓ, હાથ રૂમાલ પર 7 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી 9 વર્તુળાકાર, એટલે કે જે આ દરેક વર્તુળ છે એની ત્રિજ્યા કેટલી છે? 7. તો એનો વ્યાસ કેટલો થાય? વ્યાસ થાય કેટલો? 14. એટલે કે માનો કે જુઓ આખો વ્યાસ છે, આ હું થોડુંક આ પૂછી નાખું છું અને સમજવા માટે તમને દર્શાવું. અહીંથી અહીં સુધી આ ત્રિજ્યા થઈ, તો આખો વ્યાસ છે, તો આખો કેટલો છે? ત્રિજ્યા 7 છે, તો વ્યાસ કેટલો થાય? 7 દુ 14. તો આ ભાગ જે છે અહીંથી અહીં એ 14 છે. એવી જ રીતના સેમ ટુ સેમ આ વર્તુળ બધા અડેલા જ છે. ક્લિયર છે? આવી આકૃતિ તમને આપી જ છે, દોરવાની જરૂર નથી, આ આપેલી જ છે. તો આ બધા વર્તુળ અડેલા જ છે. તો અહીંથી આ વર્તુળનો વ્યાસ ચાલુ થશે, એ પણ કેટલો? 14. અહીંથી પાછો આ વર્તુળનો વ્યાસ 14, અહીં પૂરું થાય છે. તો આખું જુઓ 14 14 14 14 તેરી 42. તો આપણને ચોરસની બાજુ મળી ગઈ મિત્રો. શું છે? 42 સેન્ટીમીટર. તો આપણે હવે તો ખ્યાલ આવે ને શું કરવાનું? તો આપણે સોલ્યુશન શું આપેલું છે? અહીં ત્રિજ્યા આપી છે. અહીં દરેક વર્તુળની ત્રિજ્યા r બરાબર કેટલી છે? 7 સેન્ટીમીટર. હવે શું એ બી આપણે શું લીધું? ચોરસ ABCD ની બાજુનું માપ કેટલું? 3 વખત વ્યાસ ગણ્યું ને આપણે. આ એક વ્યાસ, આ 2 વ્યાસ અને 3 વ્યાસ. તો 3 ગુણ્યા આપણે d લખીએ. હવે 3 ગુણ્યા d શું છે? 2r છે. આ d છે એને આપણે 2r તરીકે લખી શકીએ. 3 ગુણ્યા 2 ગુણ્યા r શું છે? 7 સેન્ટીમીટર. 7 દુ 14 તેરી 42 સેન્ટીમીટર. હવે એ બાજુને આપણે કહી દઈએ, કઈ નથી કેવું, ચાલો એક બાજુ આપણે AB કહી દઈએ. AB બરાબર 42 સેન્ટીમીટર. બધી બાજુ સમાન જ હોય ચોરસમાં. હવે શું કરીએ? ચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈએ. ચોરસ ABCD નું ક્ષેત્રફળ બરાબર બાજુનો વર્ગ. બાજુ એટલે કે AB લઈ લઈએ. AB નો વર્ગ. AB કેટલું છે? 42 નો વર્ગ. હવે 42 નો વર્ગ એટલે 42 ગુણ્યા 42. નો આવડે કરી લેવાનું, કઈ મનમાં બધું કઈ આવડે નહીં. 4 દુ 8, ચોકે ચોકે 16, 2 દુ 4, 4 દુ 8, 4 16 7 1 1764 સેન્ટીમીટર સ્ક્વેર લખવાનું નહીં ભૂલતા.
હવે ચોરસનું ક્ષેત્રફળ છે, હવે આપણે આખું લાંબુ લખવું પડશે આગળ, એની કરતા આપણે એને નામ આપી દઈએ એ, કેપિટલ એ બરાબર શું મળ્યું 1764 સેન્ટીમીટર સ્ક્વેર, એ જે શું છે ચોરસનું ક્ષેત્રફળ. હવે મેળવીએ નવ વર્તુળાકાર જે ભાત છે એનું ક્ષેત્રફળ. શું? નવ વર્તુળાકાર ભાતનું ક્ષેત્રફળ બરાબર 9 ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ. હવે 9 વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર બરાબર 9 ગુણ્યા પાઈ. કીધું નથી તો આપણે શું લઈએ 22/7. નકર તમને કહે કે 3.14 લ્યો, પણ એવું કઈ કીધું નથી તો શું લઈ લેવાનું 22/7. આર કેટલો છે 7, સ્ક્વેર છે એટલે 7 ગુણ્યા 7 લખીએ, 1 7 કેન્સલ, તો શું વધ્યું 22. 9 સત્તામ કેટલા થાય 63. 63 ગુણ્યા 22 કરો શું થાય 3 દુ 6, 6 દુ 12, 3 દુ 6, 6 દુ 12, 6 8 3 1 શું મળ્યું 1386 સેન્ટીમીટર સ્ક્વેર. આને આપણે સ્મોલ a કહી દઈએ. હવે આપણે શું મેળવવાનું છે, આ બાકી રહેલો ભાગ જે આ ભાગ છે ટપકાવાળા, એ ભાગ આપણે મેળવવાનો છે. તો શું કરશું, ચોરસનું ક્ષેત્રફળ માંથી આપણે 9 વર્તુળાકાર ભાતનું ક્ષેત્રફળ બાદ કરી દઈએ તો શું બાકીનો ભાગ મળે. therefore હાથ રૂમાલમાં બાકીના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું ચોરસનું ક્ષેત્રફળ, એને આપણે શું કીધું કેપિટલ એ, માઈનસ 9 વર્તુળાકાર ભાતનું ક્ષેત્રફળ એને આપણે શું કીધું સ્મોલ એ. કેપિટલ એ કેટલો છે 1764, સ્મોલ એ 1386. હવે 4 માંથી 6 બાદ કરો, નો જાય. જો 14 માંથી 6 બાદ કરો તો અહીં એક ઘટશે 5. 14 માંથી 6 બાદ કરો તો કેટલા વધે 8. 5 માંથી 8 બાદ નો થાય એટલે 15. 15 માંથી અને અહીં એક ઘટશે 15 માંથી કેટલા 15 માંથી 8 બાદ કરો તો તમને કેટલા મળશે 7. 6 માંથી 3 બાદ કરો તો 3, 1 માંથી 1 0, તો 378 સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર થાય છે? તો આને થોડું આ તમારી સાઈડમાં રફમાં કરવાનું હોય છે, તો આપણે લખી દઈએ 1764 - 1386. શું મળ્યું 378 સેન્ટીમીટર સ્ક્વેર. તો લખી દઈએ આમ હાથ રૂમાલમાં બાકીના ભાગનું ક્ષેત્રફળ 378 સેન્ટીમીટર સ્ક્વેર મળે. ક્લિયર થાય છે? તો આ થયો તમારો દાખલા નંબર 11. હવે આપણે ભણીએ દાખલા નંબર 12. શું છે મિત્રો દાખલા નંબર 12? આપેલ આકૃતિમાં દર્શાવેલ ચતુર્થાંશ OACB નું કેન્દ્ર O છે અને ત્રિજ્યા 3.5 સેન્ટીમીટર છે. એટલે કે આ ચતુર્થાંશ ભાગ છે એની ત્રિજ્યા કેટલી છે 3.5 અને અહીંથી અહીં પણ 3.5 છે. જો OD 2 સેન્ટીમીટર, OD એટલે કે અહીંથી અહીં 2 સેન્ટીમીટર હોય તો આપણે ચતુર્થાંશ OACB નું ક્ષેત્રફળ, OACB આખું વર્તુળનું જે છે ચતુર્થાંશ ભાગ એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. બીજું દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ એટલે કે આ જે છે ACBD નું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો આપણે જે કઈ આપી છે વસ્તુ એ લઈ લઈએ. એ પહેલા આપણે કરશું શું એ કયો મને, શું કરશું? હવે આ જે છે ચતુર્થાંશ ભાગ એ તો ખબર છે, πr²/4 કરશું એટલે ચોથો ભાગ વર્તુળનો ક્ષેત્રફળ મળી જશે. પણ આપણે જે આ રંગીન પ્રદેશ મેળવવું એની માટે શું કરશું કે જે ચોથા ભાગનું ક્ષેત્રફળ જે આવ્યું આખાનું AOBC એનું જે ક્ષેત્રફળ આવ્યું એમાંથી આપણે ત્રિકોણ ODB એ બાદ કરશું તો આપણને આ રંગીન પ્રદેશ મળી જાય. ક્લિયર? હવે આ ચતુર્થાંશ ભાગ છે, વર્તુળના આપણે 4 ભાગ કરીએ તો એને આપણે આ ચોથો ભાગ આપણને આપ્યો છે ને અહીં કયો ખૂણો બને 90 નો, તો
તો આ જે છે ખૂણો કેવો છે 90 નો છે. તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ આવડે જુઓ પાયો ગુણ્યા વેધ. ક્લિયર? તો આપણે 1 by 1 જે કંઈ આપ્યું છે એ લખીએ. અહીં શું આપ્યું છે? વર્તુળની ત્રિજ્યા r બરાબર કેટલી આપી છે 3.5 સેન્ટીમીટર તથા બીજું શું આપ્યું છે OD બરાબર 2 સેન્ટીમીટર છે. બસ આટલું આપ્યું છે. બીજું આપણે આ મેળવવાનું છે મેળવવા મળીએ. પહેલા નંબરનું શું છે ચતુર્થાંશ OACB નું ક્ષેત્રફળ. ચતુર્થાંશ OACB નું ક્ષેત્રફળ બરાબર. હવે એ શું છે ચોથો ભાગ છે ચતુર્થાંશ એટલે વર્તુળનો. તો વર્તુળનું ક્ષેત્રફળ શું છે πr². તો એનો ચોથો ભાગ ભાગ્યા 4 પાઈ કાંઈ કીધું નથી. આપણે શું લઈએ 22/7/4 હતા જ ગુણ્યા r². r શું છે 3.5. અહીં જ આપણે લીધું પણ આપણે પોઈન્ટ દૂર કરીએ તો શું થાય 35/10 લખી શકાય ગુણ્યા સ્ક્વેર છે એટલે 35/10 બે વખત. હવે જે કાંઈ ઉડતું એ ઉડાડીએ આપણે 7 × 5 = 5 દુ 10 2 ગુણ્યા 11 22. બસ હવે કઈ નથી થતું. તો અહીં થાય છે હજી 7 ગુણ્યા 5 35 5 દુ 10. તો શું વધ્યું 11 + 77 ના છેદમાં 4 દુ 8 સેન્ટીમીટર સ્ક્વેર. તો ચતુર્થાંશ OACB નું ક્ષેત્રફળ આપણને મળ્યું 77/8. એને આપણે કહી દઈએ કેપિટલ A. બરાબર સમજાય છે કેમ કીધું? કારણ કે આપણે લાંબુ લખવું ન પડે એ માટે. હવે આખું તો જે મેળવવાનું હતું એ મળી ગયું. બરાબર. હવે બીજા નંબરનું શું છે દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ. તો એની માટે શું કરશું ચાલો લખો તો ખરી. હવે એની માટે આપણે પેલા આ જે છે ત્રિકોણ BOD એનું ક્ષેત્રફળ જોઈશે. તો આપણે પેલા એ મેળવીએ ત્રિકોણ BOD નું ક્ષેત્રફળ બરાબર. એ કેવો છે ખૂણો કેવો છે તો આપણે લખ્યા અહીં ત્રિકોણ OBD માં ખૂણો O બરાબર 90° છે. ત્યારે આપણે આનું ક્ષેત્રફળ લખી શકીએ શું 1/2 ગુણ્યા પાયો કેટલો છે 3.5. તો એને આપણે લખી શકીએ 35/10 ગુણ્યા વેધ કયો છે OD 2 અથવા તો આપણે લખી દઈએ ચાલો ને આપણે સૂત્ર OB ગુણ્યા OD. હવે 1/2 ગુણ્યા OB શું છે 3.5 એટલે લખીએ 35/10 ગુણ્યા OD 2 છે. તો અહીં 2 કેન્સલ 35/10 તો એને છેદ ઉડાડતા શું મળશે તમને 7/2 સેન્ટીમીટર સ્ક્વેર. તો આને આપણે સ્મોલ a કહી દઈએ. હવે શું જરૂર છે આપણે દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ. દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર શું આખું AOBC નું ક્ષેત્રફળ માંથી ત્રિકોણ BOD એટલો ભાગ કટ કરી દે તો આપણને બાકીનો ભાગ મળે રંગીન પ્રદેશ છે. તો આખો કોણ છે એ છે આપણે એને કહી દીધું. તો એમાંથી આ જે ત્રિકોણ છે એને બાદ કરીએ. ત્રિકોણ કોણ છે સ્મોલ a કીધું તો આપણે તો A - સ્મોલ a. તો કેપિટલ A શું છે 77/8 સ્મોલ a 7/2. છેદ સમાન બનાવવા એટલે કે લસા લેવો છે. તો કઈ રીતના લેશું અહીંયા 8 છે 2 ને 8 બનાવવા તો આપણે 4 ગુણવા પડે. છેદમાં 4 ગુણ્યા તો અંશમાં પણ ગુણવા પડે. મફતમાં કઈ છેદમાં મળે નહીં. તો જુઓ અંશ અને છેદમાં 4 ઉડી જાય તો આપણે કાંઈ ફેરફાર કર્યો નથી એવું થાય. બરાબર. તો શું 77 - 7×28 છેદ સમાન છે. અહીં 8 છે અહીં 8 થઈ ગયા તો છેદ સમાન તો એક વખત લખવાનો
અંશમાં જે કઈ માઇનસ બાદબાકી થતી હોય એ કરવાની 77 - 28 તો 70 માંથી તમે 20 કાઢો કેટલા 50 50 ને 57 અહીં 7 હતા એટલે 57 57 માંથી 8 કાઢો તો કેટલા મળશે 49/8 આ તમને થોડો ક્લિયર નહીં થાય પણ મારી બાદબાકી આ રીતની જ છે મિત્રો તો શું 49/8 સેન્ટીમીટર સ્ક્વેર તો શું લખીએ આપણે આમ ફાઇનલ આન્સર આ બે નો મિક્સ લખી દઈએ આમ ચતુર્થાંશ કયો OACB નું ક્ષેત્રફળ કેટલું મળ્યું 77/8 સેન્ટીમીટર સ્ક્વેર તથા રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ 49/8 સેન્ટીમીટર સ્ક્વેર છે ક્લિયર બરાબર તો આ થયો તમારો દાખલા નંબર 12 બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ બાકીનું આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 12.3 જે છે એનો દાખલા નંબર 13 અને 14 એ આપણે આગળના વિડીયોમાં ભણીશું અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર WhatsAppમાં જોતી હોય તો મારો WhatsApp નંબર છે જ એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય બસ વિદ્યાર્થી મિત્રો બાકીનો આપણે આગળના વિડીયોમાં ભણીશું થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો